રેસીપી શીખવા માટે નિરાલી કિચન ચેનલ ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો. હેલો ફ્રેન્ડ, આપણે મંચુરિયમ તો ખાતા જ હોઈએ, પણ જો તમે મંચુરિયમ ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે ઇડલીને એક નવો ટ્વિસ્ટ આપી અને ઇડલી મંચુરિયમ બનાવશું. ઇડલી મંચુરિયમ બનાવવા માટે અહીંયા મેં 1 કપ રવો લીધો છે. હવે એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો ઝીણો લોટ એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે નમક, 1/2 કપ જેટલું દહીં. હવે આપણે થોડું પાણી એડ કરી અને એને મિક્સ કરી લઈએ. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણે જોઈ લઈએ કે આપણે બેટરની કન્સિસ્ટન્સી એટલી થીક રાખવાની છે. તો હવે 10 મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકી દઈએ. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે એક બાઉલમાં થોડું બેટર લઈ લઈએ. તો હવે એમાં ચપટી કેવા ખાવાના સોડા એડ કરી દેશું અને એને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લઈએ. સોડા નાખ્યા બાદ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે મિક્સ કરો બેટરને ત્યારે એક જ ડાયરેક્શનમાં રાખવાનું, જેથી એકદમ સરસ રીતે સોડા છે એક્ટિવ થઈ જશે અને જે ઇડલી છે એ પણ ખૂબ જ સરસ બનશે. તો એકદમ સરસ રીતે સોડા એક્ટિવ થઈ ગયા છે. તો અહીંયા મેં બેબી ઇડલીનું મોલ્ડ લીધું છે. તમે જે મોટી ઇડલી બનાવે એનું મોલ્ડ પણ તમે લઈ શકો છો. તો હવે એમાં આપણે થોડું થોડું પહેલાં તેલ ગ્રીસ કરી લઈએ. હવે આપણે મોલ્ડની અંદર થોડું થોડું બેટર એડ કરી દઈશું. તો હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. તો અહીંયા મેં એક સ્ટીમરમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે એટલે હવે એની અંદર આપણી જે આ પ્લેટ છે એ મૂકી દઈશું અને હવે ઢાંકણ બંધ કરી અને 5-7 મિનિટ સુધી આપણે ઇડલીને ચડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને ઇડલી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે એને કાઢી લઈએ. તો 2 મિનિટ ઠર્યા બાદ હવે આપણે એને ચપ્પુની મદદથી બધી ઇડલીને કાઢી લઈશું. અહીંયા મેં ઇડલીને એક પ્લેટમાં લઈ લીધી છે. તો હવે આપણે ગ્રેવી બનાવી લઈએ. અહીંયા એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલી લસણ નીકળી છે એને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે, તો એડ કરી દઈએ. 1/2 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું, 1 નંગ મરચું જેને મેં ઝીણી ઝીણી સ્લાઇસ કરી લીધી છે અને 2 નંગ કાંદા એને પણ મેં ઝીણા પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. તો બધી વસ્તુને મિક્સ કરી દઈએ. 2 મિનિટ સુધી મેં બધું સાતળી લીધું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ, થોડી ઝીણી સમારેલી કોબીજ, ઝીણું સમારેલી ગાજર અને અહીંયા મેં રેડ કેપ્સિકમ છે એની પણ પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે અને 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરી અને બધી વસ્તુને મિક્સ કરી દઈએ. તો હવે એની અંદર આપણે બધા સોસ એડ કરી દઈએ. તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલો કેચઅપ લીધો છે, 1 ટેબલસ્પૂન ચીલી સોસ લીધો છે, 1 ટેબલસ્પૂન જેટલા સોયા સોસ લીધો છે. તો હવે બધી વસ્તુને મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે જે બેબી ઇડલી બનાવી છે એડ કરી દઈએ અને એને મિક્સ કરી દઈએ. તો ઇડલી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ઇડલી મંચુરિયમ છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે એકદમ યમ્મી અને એકદમ સ્પાઇસી એવું ઇડલી મંચુરિયમ. આ એકદમ નવી જ રેસીપી છે, એક વખત અચૂક ટ્રાય કરજો. આ શિયાળાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવશે. આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે મળશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.